ભવિષ્યવાણી સૂર્યોદય ભવિષ્યવાણી સૂર્યોદય એના ભવિષ્યવાણી ભવિષ્યવાણી સૂર્યોદય માટે હતું ને સૂર્યોદય ભવિષ્યવાણી મેં કીધું તું 4 ભાગ વાળો દાખલો આ વખતે પૂછાશે 4 ભાગ વાળો દાખલો આવ્યો મેં તમને કીધું તું અદલા બદલી વાળો ઉદાહરણનો દાખલો આવશે ઉદાહરણનો દાખલો આવ્યો મને એવું લાગે છે ટીચર આઈ લાઈક મોર માય ફેવરિટ ટીચર ઇઝ આ એક કરી દીધું ને અરે કાઈ ઘટે નહીં હે કામનું છે ને સૂર્યોદય તઈ પછી એમાં કાઈ ઘટે નહીં પૂછાણા ને સર લખતું પેપર હતું અરે વાહ પેપર માંથી લેવો હે આવ્યું ને પેપર ક્રેક થઈ ગયું કે નહીં હે નવકરૂપમ